ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्री गुरुभ्यो नमः। हरिः ॐ। अष्टावक्र गीता प्रकरण बे मंत्र 19। सशरीरम् इदं विश्वं न किञ्चित् इति निश्चितम्। सशरीरम् इदं विश्वं न किञ्चित् इति निश्चितम्। शुद्धचिन्मात्र आत्मा च शुद्धचिन्मात्र आत्मा च तत्कस्मिन् कल्पनाधुना तत्कस्मिन् कल्पना। जनक जी पोतानी अपरोक्षानुभूति आत्मानुभूति निजानंदी मस्ती ने शब्दों में अभिव्यक्ति आपता जणावे छे के सशरीरम इदम विश्वम न। इदम विश्वम एटले आज विश्व छे, आज संसार छे, आज दृश्य छे, आज नाम अने आकार नो समूह छे जेने संसार कहेवामां आवे छे अथवा विश्व कहवाई छे। इदम विश्वम आ विश्व, सशरीरम शरीर साथे, शरीर एटले शू अगे नाम ने आकार, बट दिस फिजिकल ग्रॉस बॉडी इज पार्ट एंड पार्सल ऑफ एंटायर यूनिवर्स। आ जगत नो नानो एक अंश छे ने आ शरीर एटले, एटले जनक कहे छे आ विश्व शरीर साथे कई ज नथी। जो विश्व ज नथी तो संसार क्या, न किंचित इति कहीं छे ज नहीं, एम निश्चितम निश्चय पूर्वक जान मैं जानी लीधु। अने संसार ने कहेवामां आवे छे के तमे जाणो, संसार एटले आरोप અને એનું મિથ્યાત્વ મેં જાણી લીધું, સંસારને હું સ્વપ્નવત સમજી બેઠો, સર્પવત સમજી બેઠો, એટલે અજ્ઞાન કાળે જ છે બાકી હોય નહીં, તો આ શરીર જ નથી કારણ કે વિશ્વ નથી, અને વિશ્વ નથી સંસાર નથી માટે શરીર હોઈ શકે નહીં, એવું નિશ્ચયપૂર્વક મેં જાણી લીધું। સ શરીરમ ઇદમ વિશ્વમ ન કિંચિત ઇતિ નિશ્ચિતમ। અને આગળ કહે છે શુદ્ધ ચિન્હ માત્ર આત્મા છો, આત્મા શુદ્ધ ચિન્હ માત્ર છે,
એટલે હું આત્મા, એટલે હું કેવો છું? શુદ્ધ ચૈતન્ય છું, શુદ્ધ ચૈતન્ય. અશુદ્ધ હોય તો ચિત્ત થઈ જાય, એટલે પેલા નરસિંહને ગાવું પડ્યું કે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે. અશુદ્ધ હોય ચિત્ત, રાગ દ્વેષ સભર હોય, વાસના સભર હોય, વિષયાશક્તિ સંયુક્ત હોય, જે અશુદ્ધ હોય, એટલે ચૈતન્યમાંથી ચિત્ત ભરી જાય છે. એટલે જનકજી કહે છે હું આત્મા રૂપે શુદ્ધ ચૈતન્ય માત્ર છું. તત અધુના કસ્મિને કલ્પના, તો અત્યારે હવે જો મેં જાણી લીધું હોય કે નથી સંસાર, અને સંસાર નથી તો દેહ નથી, તો હવે કસ્મિન કલ્પના, હું વિશ્વની કલ્પના કરું શેમાં, કેવી રીતે, શા માટે? આવો પ્રશ્ન ઉપસ્થિત પોતે જ કરી, અને પોતે જે વાત કરી એનો ઉત્તર આપણે સમજવાનો પ્રયાસ કરી. જનકજીની ઐક્ય અભેદ દ્રષ્ટિમાં, એની દ્રષ્ટિ કેવી છે? ઐક્યની, અભેદની, દ્વૈત અને દ્વંદ્વની નહીં. કારણ કે આપણે સમજી ગયા દ્વિતીય દ્વૈ ભયમ ભવતી, જ્યાં દ્વૈત હશે, જ્યાં દ્વંદ્વ હશે, જ્યાં જુદાઈ હશે, જ્યાં અનેકતા હશે, ત્યાં તો ભય હોવાનો જ. પણ એની અભેદ દ્રષ્ટિમાં, એની અભંગ દ્રષ્ટિમાં, એની ઐક્ય દ્રષ્ટિમાં, એની અદ્વિતીય દ્રષ્ટિમાં, એની અદ્વૈત દ્રષ્ટિમાં, એની અખંડ દ્રષ્ટિમાં આરોપિત જગત નથી, તો પ્રક્ષેપિત શરીર કેવી રીતે હોઈ શકે? વિશ્વ કે જગતનો બાધ કરે છે જ્ઞાનમાં, અને જ્યારે એને જણાય છે કે જગતનો ધ્વંસ થઈ ગયો છે, એટલે સંસારનો લય થઈ ચૂક્યો છે, ત્યારે પ્રશ્ન કરે છે હવે હું કલ્પના કરું શેમાં? જેમ સ્વપ્ન સૃષ્ટિનો સપનું આવે, પણ ક્યારે હોઈએ આપણે સપનું ક્યારે જોતા હોઈએ? ઇન ડ્રીમ સ્ટેટ. બટ વોટ ઇઝ ડ્રીમ સ્ટેટ? ત્યાં બધું કાલ્પનિક હોય, ભ્રાંતિમય હોય, સાચું કંઈ ના હોય, અને છતાં અનુભવાતું હોય. એટલે કહે છે જેવી રીતે સ્વપ્ન સૃષ્ટિનો જાગ્રત અવસ્થામાં આવતાની સાથે લય થઈ જાય, બાધ થઈ જાય, પ્રલય થઈ જાય, એવી રીતે અજ્ઞાન કાળે જાગ્રતમાં જગત મને જે દેખાય છે એનો પણ જ્ઞાન કાળે બાધ થાય છે. જેમ પ્રકાશમાં અંધકારનો નાશ ના થાય, બાધ થાય, બંને પૂર્ણ વિરોધી છે. પ્રકાશ હોય તો અંધારું હોય જ નહીં, ને અંધારું ચાલુ હોય ત્યાં સુધી પ્રકાશનું દર્શન શક્ય નથી. બંનેનું સહ અસ્તિત્વ સાયમલ્ટેનિયસલી દે કેનોટ એક્ઝિસ્ટ. સહ અસ્તિત્વ એક સાથે હોઈ શકે નહીં, કારણ કે બંને વચ્ચે પૂર્ણ વિરોધ છે, આંશિક વિરોધ નથી. જેમ દોરી અને સર્પ એક સાથે ના દેખાય, સાપ દેખાતો હોય ત્યાં સુધી દૂરી ન જ દેખાય, અને જ્યારે દૂરી દેખાય ત્યારે સર્પનો બાધ થઈ જાય. એ જ પ્રમાણે પડી છીપલીની વાત, છીપલી ઉપર સૂર્યનો પ્રકાશ પડ્યો અને આપણે ચાંદી સમજી બેઠા અને ઉપાડી લીધી, ગ્રહણ કરી લીધી, પણ હાથમાં લેતાની સાથે ખબર પડી કે છીપલી છે, એટલે પ્રયત્ન નથી કરવો પડતો, હાથમાંથી એ સરી જાય છે. જ્ઞાન થઈ ગયું અસલિયતનું. એવી રીતે જનક સુંદર રીતે જણાવે છે કે જનકની અદ્વૈત અભેદ દ્રષ્ટિમાં આરોપરૂપી વિશ્વ અને એનું અધિષ્ઠાન આત્મા એક સાથે દેખાય નહીં. જનક સ્વયંને આત્મા રૂપે જાહેર કરે છે, કારણ કે હું આ જગતનું મિથ્યાત્વ, અનિત્યત્વ, પ્રાતિભાસિકત્વ જાણી ચૂક્યો છું, એટલે છે જ નહીં, તો બચે કોણ? અવશેષ હું, અને હું તો આત્મા છું. સત ચિદ આનંદ સ્વરૂપ આત્મા કહો તો પણ ચાલે, અને સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ કહીએ તો પણ ચાલે. શરીર જે આરોપ છે, અને વિશ્વ પણ આરોપ છે, પણ આરોપનો ભાદ ક્યારે થાય છે? જ્યારે હું મને જાણું છું ત્યારે. એટલું જ નહીં, પણ મને
आरोपित अगर अध्यस्त छे ए सत्य नथी, अज्ञान काळे भसाय छे, मने भासमान थाय छे एवुं समझाय त्यारे जनकनो दृढ निश्चय छे हुं शुद्ध चैतन्य मात्र छुं, शुद्ध चिन्ह मात्र आत्मा अने अधिष्ठान आत्म एक छे, आत्मा अभेद छे, द्वैत मुक्त छे, अद्वैत स्वरूप छे, आवुं स्पष्ट ज्ञान थतानी साथे जगतनी कल्पना हुं हवे करूं शेमां? आवो प्रश्न आपणने पूछीने समझाई दीधुं मैं जगतनो भाद कर्यो छे। जनक कहे छे हुं चैतन्य आत्म तत्व सर्वत्र विलसी रह्युं छे, मात्र हुं ज छुं बधे। एक नानकड़ी वात बहु स्पष्टताथी आपणने समझावे छे, जगत नथी समझो तो भोग्य पदार्थो क्या, अने भोग्य पदार्थो ज नथी तो भोगता केवो, भोगता नो भाग भोग्य पदार्थो नो भाग एम विषय नो भाग तो विषय ने जोनार दृष्टा छे एनो पण भाग। एटले कहे छे भोग्य पदार्थो नथी तो भोगी क्या, जे संसार ज नथी तो संसारी क्या। अने छतां आपणे दिवसमां केटली वार कहीए हूँ तो संसारी छूँ, हूँ संसारी। ज्यां संसार ज नथी तो संसारी पण होवो न जोईए। जो संसार नथी जो स्पष्ट कहेजो तो त्याग कोनो करो। अने अमारा जेवा बे पैसो रंग पहेरीने बैठेला बधाय रोज रोज दस वार बोलता होय मैं त्याग करो त्याग करो, भाई छोड़या, बहनों छोड़ी, माँ बाप छोड़या, कुटुंब छोड़ू, कबीलो छोड़ो, घर छोड़ू, नौकरी छोड़ी। अरे शू छोड़ू ते? जो तू एम कहे कि ते कई छोड़ू छे तो तार माटे संसार छे, अन संसार छे तू नहीं, संसार साचो छे। पण जो कोई एवं कहतु है ने के मैं छोड़ू छे तो समझी लेवानू एने स्वप्नवत, स्वप्नना सगा वाला स्वप्ननी दौलत छे, मात्र एनो ज ए पण भ्रमणामां त्याग करो। त्यागनी वस्तु शक्य ज नथी। तमे अज्ञानी हो तो बराबर, ज्ञानमां त्याग शक्य नथी। अन त्याग शक्य नथी ने ए तमे तमारा मनने समजावशो ने तो तमने समझी जशे कि ग्रहण पण शक्य नथी। ग्रहण अने त्याग ए मननी भूमिका पर छे। मारा शुद्ध आत्म स्वरूप मा मन ज नथी तो केवो त्याग ने केवो ग्रहण? आ जनके तो ए कलाको ना कलाको, दिवसो ना दिवसो, वर्षो ना वर्षो सुधी चिंतन कर्युं माटे एने आ बधुं पकड़ायुं। आजकालना ज्ञान मार्गे चालनारा कोई ने चिंतन करवुं नथी। एक बे वर्ष क्या भणी आया अने हेळ्या गुरु बनीने उपदेश आपा बीजाने, मनन करवुं जोईए, आत्मसात थवुं जोईए ज्ञान तो पत्तो खाय, बीजानुं नहीं आपणुं पोतानुं कल्याण। એટલે ત્યાગ નથી તો ત્યાગી નથી, અને ત્યાગી ન હોય તો વૈરાગી હોઈ શકે નહીં, અને ત્યાગી અને વૈરાગી ના હોય તો કોઈ યોગી કહેવાય નહીં। એટલા માટે જનકે કહ્યું જ્યાં સર્વ કંઈ આત્મા જ થઈ ગયું છે ત્યાં હું કલ્પના કરું કોની, ત્યાગીની વૈરાગીની યોગીની કોની કલ્પના કરું? હું તો અસંગ છું ને તો મને ત્યાગ કે ગ્રહણ કોઈનો સ્પર્શ ના હોઈ શકે। અને માટે એને કહ્યું અધુના કસ્મિન કલ્પના। આવી એક અદ્ભુત વાત આ જનકજી આપણને સમજાવી જાય છે, અને અંતે સમજીએ સશરીર સારે વિશ્વ કી
सशरीर सारे विश्व की किंचित नहीं संभावना, सशरीर सारे विश्व की किंचित नहीं संभावना। शुद्धात्म मुझ चिन्ह मात्र में, शुद्धात्म मुझ चिन्ह मात्र में बनती नहीं है कल्पना। तीनों काल तीनों लोक चौदह भुवन माया कार्य है, तीनों काल तीनों लोक चौदह भुवन माया कार्य। અને માયા એટલે શું? ઊંધું કરી નાખવાનું, યા એટલે તેણી એટલે શી, યા માં જે નથી તે માયા, અને પોતે સર્જન કરે છે આ બધું, આ તો માયાનું કાર્ય છે। ત્રણે લોક ત્રણે કાળ ચૌદ ભુવન માયા કાર્ય હે। ચિન માત્ર મેં નિસંગ હું, चिन्ह मात्र मैं निसंग हूँ, आश्चर्य है आश्चर्य है आश्चर्य है आश्चर्य है। अधुना कस्मिन कल्पना, आश्चर्य छे कि जो कोई छे ज नहीं तो हूँ कल्पना करूँ, कोनी कल्पना करूँ, शेमा एवं सत्यनु दर्शन करावी। અને આપણે આગળ જઈએ છે મંત્ર 20। શરીરમ સ્વર્ગ નરકૌ બંધ મોક્ષૌ ભયમ तथा। शरीरं स्वर्ग नरकौ बंध मोक्षौ भयं तथा। कल्पना मात्रं एवैतत् कल्पना मात्रं एवैतत् किं मे कार्य चिदा किमे कार्यं चिदात्मनः। कैसे जनक जी, शरीरम स्वर्ग नरकौ, शरीर स्वर्ग अने नरक, आ द्वंद क्या भाई, स्वर्ग अने नरक एटलू ज नहीं, बंधन अने मोक्ष, भय अने अभय। शरीर स्वर्ग नरक बंधन मोक्ष भय एतत् सर्वे, आ बधाज कल्पना मात्रम एव, बधुज कल्पना मात्र। एक सादो सीधो दृष्टांत तमने आपी दऊं तो, एक युवती जेने घर में बधा बेटा आव दीकरी दीकरी करता था, अचानक अनायासे कहीं पण कारण वगर दीकरी कहनारी व्यक्ति दीकरीनु संबोधन जेना मळ थतुं हतुं ए कोकनी पत्नी केवी रीते बनी गई, कशु फेरफार क्या थयो नथी। कल्पना मात्र
માત્ર માની લીધું કે આ મારી પત્ની છે, એને માની લીધું કે આ મારો વર છે. ફેરફાર ક્યાં? મને સમજ ન પડતી. શું એના કોઈ અંગોમાં ફેરફાર થઈ ગયો? વેશભૂષા, આકૃતિ, કૃતિ, ફેરફાર શેમાં થયો? કંઈ નહીં. તો કેવી રીતે કોકરી વહુ બની ગઈ? એ પત્ની બની માત્ર કલ્પના. હસ્તમેળાપ થયા નથી. અને અત્યાર સુધી કન્યા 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 કહેવાતી વ્યક્તિ કન્યા મટી ગઈ. મટી ગઈ કેવી રીતે? કલ્પનાથી. કઈ બની ગઈ કઈ રીતે? કલ્પનાથી. આવો આપણો સૌનો અનુભવ છે. અને પછી શું થયું? મિસ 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 કહેવાતી મિસિસ મિસિસ મિસિસ, એ શું થયું? કઈ ખબર નહીં શું થયું, પણ કલ્પના માત્રથી આ બધું થયું. એવા સનાતન શાશ્વત પ્રાતિભાસિક સત્યને જનક સમજાવે છે. કંઈક થઈ ગયું. એટલે શું થયું તમને ખબર પડી? પેલી મિસ મિસિસ કેવી રીતે બની ગઈ? મિસ અંડરસ્ટેન્ડિંગ. પછી હું બારીમાં જોવા ગયો તો અંડર તો કોઈ ઊભું જ નથી. આલા તો અહીં કહે છે મિસ અંડરસ્ટેન્ડિંગ. આનાથી જ બન્યું, બીજું કંઈ નહીં. અને એ મિસ અંડરસ્ટેન્ડિંગને જનક કહે છે કલ્પના માત્રમ એવ. માત્ર કલ્પના માત્ર છે, કલ્પિત છે. એ સર્વ કલ્પના માત્ર છે એવું કહીને શું કહે છે જનક? મે ચિદાત્મન કેમ કાર્યમ. જો આ બધું કલ્પના માત્ર જ છે, ભ્રાંતિ છે, ભ્રમણા છે, તો પછી ભ્રાંતિમાં મારું કામ શું હોઈ શકે? મારું કોઈ કર્તવ્ય છે જ નહીં, મારે કંઈ કરવાનું નહીં. ક્યારે? જો મને સમજાય કે હું સતચિત આનંદ સ્વરૂપ આત્મા છું અને આ બધું જ કલ્પના માત્ર છે, તો કલ્પનામાં કાલ્પનિક જગતમાં સ્વપ્નના જગતમાં કોઈનું સત્ય કાર્ય કોઈ પણ હોઈ શકે નહીં. એ તો કલ્પના માત્ર એવું કહ્યું એ. એના પર વિચાર કરી. દેહ અને વિશ્વ એટલે પિંડ અને બ્રહ્માંડ, વ્યક્તિ અને વિરાટ, વ્યષ્ટિ અને સમષ્ટિ. એટલે એ તો ખાલી દેહ અને વિશ્વની વાત કરે છે. મેં સમજાવવા માટે તમને પર્યાય આપ્યા. દેહ અને વિશ્વ જો આરોપ છે, પિંડ અને બ્રહ્માંડ જો આરોપ છે, કલ્પના માત્ર છે, આત્મા ઉપર અધ્યસ્ત છે, બ્રહ્મ ઉપર અથવા અધિષ્ઠાન પર આરોપ છે, સુપર ઇમ્પોઝિશન છે, તો તો દેહના અવયવો, દેહની ઇન્દ્રિયો, દેહમાં રહેલી વાણી, દેહમાં રહેલી બુદ્ધિ, દેહમાં રહેલું પેલું મન, આ પણ કાલ્પનિક જ છે. અને કાલ્પનિક હતું એટલે શંકરાચાર્ય બધાનો વિરોધ કર્યો. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નામ. સાચી વસ્તુ હોત તો વિરોધ ન થાત, નિષેધ ન થાત. પણ આ બધું હું નથી, આ બધું કાલ્પનિક છે. અને જો અવયવો કલ્પના છે, અવયવો કલ્પના છે, તો આ ગ્રહણ કરી અને આ ત્યાગ, આ ગ્રહણ કરી અને આ ત્યાગ શક્ય જ નથી. જો અવયવો કલ્પના છે તો સાચું ગ્રહણ પણ નથી અને સાચો ત્યાગ પણ નથી. જો મારા પાદ એટલે પગ છે એ કલ્પના છે, તો પ્રવાસ કે ચાલવાનું કર્મ કેવું એ પણ કલ્પના. અહીંથી હું ત્યાં ગયો, મેં અંતર કાપ્યું દેશ અને કાળમાં, ખોટું બધું. કારણ તું પગ ક્યાં છે તો તારી પ્રદક્ષિણા કેવી, તારો પ્રવાસ કેવો. શરીર કલ્પના તો કે હા, તો શરીરની ભીતર જે કઈ છે કલ્પના તો કે હા. તો સ્વામીજી, છ દિવસથી તમે જે
બોલ બોલ કરો છો ને એ પણ કલ્પના માત્ર છે. હું બોલું છું એ કલ્પના નથી, તમે સાંભળ્યું એ કલ્પના. કોના દ્વારા સાંભળ્યું? શ્રવણેન્દ્રિય દ્વારા, એટલે કાન દ્વારા. તો તમારા કાન છે એ પણ કલ્પના છે. મારી વાણી કલ્પના, તો તમારું શ્રવણ પણ કલ્પના. અને જો સાચું માનવું હોય તો એને પ્રાતિભાસિક સત્ય માનવું પડે. અજ્ઞાન કાળે હું વક્તા ને તમે શ્રોતા, તમને જે ઘડી જ્ઞાન થશે ત્યારે. કોઈ મુક્ત નથી, કોઈ બંધનમાં નથી, કોઈ શિષ્ય નહીં, કોઈ આચાર્ય નહીં. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર ન મિત્રમ ગુરુર નૈવ શિષ્ય. એટલે શિષ્યને ગુરુ જો કલ્પના હોય તો વક્તવ્ય અને શ્રોતવ્ય પણ કલ્પના જ હોય. મનનું માનસિક કર્મ છે એ પણ કલ્પના. આમ જો જનકે કહ્યું શરીરમ સ્વર્ગ નરક બંધ મોક્ષ તથા ભયમ એ તત્, એવું કહ્યું એમણે. આ બધું જ જો કલ્પના હોય તો માનસિક વાચિક દૈહિક સ્થૂળ કર્મ કે સૂક્ષ્મ કાલ્પનિક કર્મ સત્ય હોઈ શકે નહીં, એ પણ બધું જ કલ્પના. જો કર્મ જ નથી તો કરતા હોઈ શકે નહીં. કેટલું સરળ ભાષામાં નરસિંહે કહ્યું હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા. શકટનો ભાર જેમ શ્વાન તાણે. પણ મને તો રાતના સૂઈ જવું, ખાટલામાં પડ્યો હોઉં, ઊંઘ ઘણી વાર ના આવે. કારણ કે તમારી સામે બોલ બોલ કર્યા પછી મુશ્કેલી છે ઊંઘ આવવાની, ના આવે. અને આંખો ઉગાડીને છત પર જોઉં તો મને પણ એક આશ્ચર્ય લાગે છે. એ ગિલોડી છે ને, લિઝાર્ડ, એ આમ છત પર ઊંધી ચાલતી હોય છે. અને પછી હું જોયા કરું એટલે મને કહે છે તને ખબર છે આ છતનો ભાર મેં ઉપાડ્યો. વાહ વાહ, નરસિંહની જેમ ગાડાની જે ચાલતું કૂતરું એમ કહે છે ગાડાનો ભાર હું ખેંચું છું. હું કરું હું કરું, એ જ અજ્ઞાન હતા. એટલે અહીંયા જનકજી આ વાત સમજાવવા માગે છે આપણને કે જો કરતા જ નથી કારણ કે કર્મ નથી, કર્મ નથી કારણ કે ઇન્દ્રિયો મન બુદ્ધિ શરીર આ બધી કલ્પના છે, તો કર્મ સાચું ના હોય. અને કર્મ જ ના હોય તો કરતા ના હોય, અને કરતા નથી તો ભવિષ્યમાં મળવાનું ફળ કદાપી હોઈ શકે નહીં. કર્મ વર્તમાનમાં થાય અને ફળ આપણને ભવિષ્યમાં મળતું હોય છે. અને જો ફળ ભવિષ્યમાં મળવાનું હોય તો પુણ્ય કર્મો કરી અને સ્વર્ગનું ફળ મળે છે એ હોઈ શકે નહીં. એ સ્વર્ગ પણ કલ્પના છે. સમજી એવું ના કહેશો ને તમે છે ને અમને અમારા અહંકારને ધક્કો મારો છો, અમે એટલા બધા પૈસા ખર્ચી એક મોટો યજ્ઞ કરાયો હતો, બહુ લોકો નિમંત્રણ આવ્યું હતું. હે જનક એવું કહે છે કર્મ જ નથી તો કર્મનું ફળ સ્વર્ગ હોય એ પણ હોય નહીં, એ પણ કલ્પના છે. ફળ નથી તો સ્વર્ગે જશે કોણ? પણ સ્વામીજી અમે તો પુણ્ય કર્મ કરનાર નથી, અમે તો વેપારી છીએ. મને લોકો એમ કહે છે સ્વામીજી આ ધંધો ચાલુ રાખવો હોય ને મારે તો મારે છે ને બે ચોપડા રાખવા પડે, પેલો ખરાક આવે એટલે કહેવું પડે. જો આપણો ચોપડો લઈને બતાવો, જો સ્વામીજી અમે તો આ ભાવે અમે લીધું છે, હવે તમે અમે તમને સસ્તું કેવી રીતે આપીએ? ખોટો ચોપડો રાખ્યો મારા બેટાએ બનાવી. એટલે અમે તો ભાઈ સંસારી છે ને, અમારે તો પાપ કરવું જ પડે. પણ જો કર્મ જ નથી તો પાપ કર્મનું ફળ નરક પણ હોઈ શકે નહીં. પુણ્ય કર્મનું ફળ સ્વર્ગ ના હોય તો શું નરક હોય? નહીં. એટલે હવે કહું છું પાપ કરતા જ રહો, પાપ કરતા જ રહો, ડરશો નહીં. જનકે કહ્યું છે નરક નથી, હવે તમે બહુ થઈને જે કરવું છે કર્યા કરો. સમજી તમે ના કહ્યું હોત ને તો અમે તો જે કરીએ છીએ ને એ કરતા જ રહેવાના. ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારે તમને આવું નહોતું સમજાવવું જોઈતું.
કે કર્મ ના હોય તો ફળ ના હોય, અને પુણ્ય કર્મ ના હોય તો સ્વર્ગ ના હોય, અને પાપ કર્મ ના હોય તો નર્ક પણ હોઈ શકે નહીં. સ્વર્ગ નર્ક બંને કલ્પના માત્ર છે. ફળ તો મળે કર્મનું, પણ ઈષ્ટ ફળ ના મળે, કલ્પેલું ફળ ના પડે, અપેક્ષા મુજબનું ફળ ના મળે. હું વારંવાર એક વસ્તુ સચોટતાથી સમજાવું, હાયર ધી એક્સપેક્ટેશન ગ્રેટર ધી ફ્રસ્ટ્રેશન, મિનિમમ ધી એક્સપેક્ટેશન મિનિમમ ધી ફ્રસ્ટ્રેશન, નો એક્સપેક્ટેશન નો ફ્રસ્ટ્રેશન. એટલે મને ઈચ્છા મુજબનું ફળ ન મળે તો બંધન કેવું? બંધન ત્યારે છે કે તમે કર્મ કરીને તમે ઈચ્છો ને ફળ તમે માગતા હો છો, એવી અપેક્ષા રાખતા હો છો, એટલે તમારા મનથી ઊભી કરેલી પેલી અપેક્ષા અને અપેક્ષા મુજબનું ફળ ના મળે તો બંધન લાગે, કારણ કે દુઃખ થાય છે. અને ઈષ્ટ ફળ મળે તો, અનિષ્ટ ફળ મળે તો બંધન લાગે, પણ ઈષ્ટ ફળ મળે તો તો સ્વર્ગે જવાય. બસ સ્વામીજી, સ્વર્ગે જેલ મોક્ષ, એ સ્વર્ગે જેલ મોક્ષ નહીં. શાસ્ત્રોએ કહ્યું, ક્ષીણે પુણ્ય મર્તલોકે વિશંતિ. પુણ્ય કર્મો જેટલા કર્યા હોય એનું જેટલું ફળ મળવાનું હોય એટલા વર્ષો સુધી સ્વર્ગમાં રહી અને એ ફળ પુણ્ય કર્મનું ફળ ભોગવી અને પાછું આવવું પડે જન્મ અને મૃત્યુના ચક્રમાં. સ્વર્ગ એટલે મોક્ષ નહીં. આ બધા કર્મકાંડીઓ અને કર્મ કરનારા, યજ્ઞો કરાવનારા, યજ્ઞ કરનારા ધ્યાનથી સાંભળી લે, સ્વર્ગ એટલે મોક્ષ નહીં. પણ એક ધંધો વિકસ્યો છે, તત્વજ્ઞાન નથી સમજાયું, માટે ભોગ ભોગવવાની ઈચ્છા જો અતૃપ્ત છે. રમીલાને કવિતાને શાંતા થી સંતોષ નહોતો તો ચાલો ઉપર જઈએ, ત્યાં ઉર્વશી મળશે, રંભા મળશે, મેનકા તો રાહ જોઈને ઊભી જશે. કરો પુણ્ય કર્મ, શું જોઈએ? સમજાયું નથી કે આ બધું કલ્પના માત્ર છે? જનક આપણી સામે લાલ બત્તી ધરે છે, કહે છે કલ્પના માત્ર છે આ બધું. પરંતુ કર્તા ને કર્મના અભાવે નથી બંધન કે નથી મોક્ષ. પણ જો તમે કર્તાને સાચું માનો, કર્મને સાચું માનો, દેહને સાચું માનો, સંસારને સાચું માનો તો તમારા માટે બંધન પણ છે, મોક્ષ પણ છે, તમે કર્મ પણ છે અને કર્તા પણ છે. જો મન પણ આરોપ અને ભ્રાંતિ છે, ધર્મની વાત જવા દો, હું ઓથેન્ટિક વાત કરું છું મન વિશે. દેર ઇઝ નથિંગ લાઈક માઇન્ડ. અને થોડા વખત પહેલા હું સમજાવી ગયો હતો, દેર ઇઝ અ ગ્રેટ સાયન્સ ઓફ સાયકોલોજી, અને એ કહે છે માઇન્ડ ઇઝ નથિંગ બટ ગ્રેટ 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 હાઇપોથેસિસ. અને કોઈ ડોક્ટરે પોસ્ટમોર્ટમ કરતા મનને જોયું નથી. જો મન પણ આરોપ અને ભ્રાંતિ અને કલ્પના છે તો બંધન કેવું? બંધન નથી તો મોક્ષ કેવો? હા, પણ બંધન અને મોક્ષ બંનેની કલ્પના છે, છે અને છે, કલ્પના માત્ર. મન સ્વયં કલ્પના, તો મોક્ષ સાચો કઈ રીતે અને બંધન પણ સાચું કેવું? જનક કહે છે શરીર, સ્વર્ગ, નર્ક, બંધન, મોક્ષ કલ્પના માત્ર છે. સ્વ શરીરમ સ્વર્ગ નર્કો બંધ મોક્ષો ભયમ કલ્પના માત્રમ એવ. તો મુજ નિરાકાર આત્માને, અસંગ આત્માને, હું તો અસંગ આત્મા છું ને, કોઈને નડતો નથી, કોઈને અડતો પણ નથી. જનક કહે છે હું તો નિરાકાર છું, સર્વવ્યાપ્ત આત્મા છું અને હું સર્વત્ર છું.
जो तू सर्वत्र होए तो तारा थी क्याय जवाय नहीं। एक प्रश्न तमने बधाने करी दऊं, आ भरूच ऊपर आकाश छे अने भरूच गुजरात में छे अने गुजरात भारत में छे अने भारत एशिया में छे अने एशिया पृथ्वी पर छे अने पृथ्वी पर आकाश छे। जेवी रीते इंडियन स्पेस अमेरिकन स्पेस हमने टीवी जोता तो तमने खबर होय जापान ने अमेरिका वच्चे युद्धना भणकारा वागी रह्या छे। अमारा स्पेस में चीन रू प्लेन नहीं आवा दिए, चीन वाला के जापानी प्लेन अमारा चीन ना स्पेस में हमें प्रवेश नहीं करवा दी। स्पेस आकाश तो कोई नु नहीं, पर दरेक जन दावो करे। मारे तमने ये कहेवुं छे, इंडियन स्पेस भारत ऊपर जे आकाश छे एने अमेरिका जवुं होय तो केटला कलाक जोईए? जई शके ज नहीं, आकाश तो एक ज छे, सर्वव्याप्त छे। अने ए सर्वव्याप्त आकाश थी सूक्ष्म मारो आत्मा छे, एनाथी पण सूक्ष्म। अने जो ए बधे ज छे एवुं मने समझाय तो हुं जवुं क्यां અને આવું ક્યાંથી? સમજાયું નથી માટે ગયા ગયા ગયા, આયા આયા આયા। ટ્રાવેલિંગનો પ્રશ્ન આત્મજ્ઞાનમાં સમાપ્ત થાય। જો હું વાસના મુક્ત નિર્વાસન આત્મા તો વાસના ઈચ્છા કામનાનો અભાવ છે। અને વાસના સાંભળ, જો વાસના કામના ઈચ્છાનો અભાવ તો કર્મ થઈ શકે નહીં। કોઈ પણ કર્મ કરવું તો પેલા સંકલ્પ થાય। આજે થોડા લોકો મને મળવા આવ્યા કે અમે ત્યાં જઈએ છીએ, જાઓ। મેં કીધું તમે ત્યાં ના હો, નાના સ્વામી અમારું શરીર જો તમને એવું નહોતું કહ્યું, તમે જ મને એવું કહ્યું હતું કે અમે જઈએ છીએ, અમને રજા આપો। મારા બાપનું હું જાય? એ જ એવું જ સમજતો હોય કે હું તાં નથી તાં જા। પછી બધા પાછા આવ્યા, અમે આવી ગયા એટલે અહીં નહોતા એવું માનતા એટલે આવ્યા। જો લોકોને એટલું સમજી ગયું હોત કે હું બધે જ છું તો એને ક્યાંય જવાની આવશ્યકતા ઊભી થાય નહીં। પણ ત્યાં જવા માટે શું કર્યું ખબર છે? પહેલાં સંકલ્પ કર્યો કે જવું છે, તો કે કેટલા જણા છે? આટલા જણા, તો એક ગાડીમાં તો નહીં હોય ને, તો બીજી ગાડી લાવો ને, એટલે બીજી ગાડી લાવવાનું કર્મ કરવું પડે। પછી કે તોય માતા નથી, ત્રીજી ગાડી લાવો ને, ત્રીજી ગાડી લાવ્યા, એ પહેલા સંકલ્પ કર્યો જવું છે એટલે આ બધું કર્મ કરવું પડે। પણ આટલા બધાને લઈ જઈશું ને તો બધાને ભૂખ્યા ખાવાનું તો આલવું પડશે ને, આલવું જ પડે ને ભાઈ, હું કામ લઈ ગયા હતા? વરઘોડો લઈને ગયા હતા, ખવડાવતું પડે જ ને। એટલે પહેલા સંકલ્પ કરો જવું છે, જવું છે એટલે ભાંજગડ કરવી પડી ને। એટલે જુઓ અહીં જનક શું કહે છે, સંકલ્પ વાસના કામના ન હોય તો કોઈ પણ કર્મ થઈ શકે નહીં। સ્વામીજી અમે નક્કી કર્યું છે કે અમારા છોકરાને અમેરિકા ભણવા મોકલવો, બસ ચક્કર શરૂ થઈ ગયો હોય ભારતમાં નહીં, ત્યાં બી બધી ઓળખાણ પોરખાણ કરીને કોઈનો ઓળખાણ કરવી પડશે ને ભાઈ, અને શરૂઆતની એક અઠવાડિયું તમારે ઘરે રાખજો ને ભાઈ, અને અથવા તો એમ કે એને હોસ્ટેલમાં એડમિશન લેવું પડશે તો ફોરેન મનીની એક્સચેન્જની વ્યવસ્થા કરો। એ સંકલ્પ કોણે કર્યો? તમે કે છોકરાને અમેરિકા મોકલવો હોય, બહુ સરસ। આ જનકને એવું કહેવું છે, ઈચ્છા કામના વાસના ન હોય તો કોઈ પણ કર્મ શક્ય નથી। અને એટલા માટે શાસ્ત્ર સમજાયું, વાસનાને બાળી મૂકો। સવારના પ્રવચનમાં હિન્દીમાં આવ્યું હતું કે મનમાં રહેલી કામનાઓનો ત્યાગ કરો, પ્રજહાતિ યદા કામાન,
સર્વાન પાર્થ મનુગતન, આ મનમાં રહેલી છે. અનકોન્શિયસ માઇન્ડ ઇઝ સ્ટોર હાઉસ ઓફ ઓલ ડિસેટિસ્ફાઈડ ડિઝાયર્સ. વી હેવ કોન્શિયસ, અનકોન્શિયસ, સબકોન્શિયસ એન્ડ સુપ્રા કોન્શિયસ માઇન્ડ. જે નથી ને એના વિભાગો પાડ્યા. એટલે સ્વામીજી શાસ્ત્રમાં આવા ખોટા ખોટા વિભાગો કેમ? એટલે સાયન્સે પણ પાડ્યા છે. ડોન્ટ ટીચ મી. એટમ આંખે દેખાય છે? ના. કોઈ જોયે છે? ના. તો એને માટે પણ એનર્જી ને મેટર ને પૂંચડું ઢીકડું કેટલાય વિભાગો છે. એને વેવ પણ કહેવાય અને કોણ એટલે એટમ પણ કહેવાય. જે નથી દેખાતું એને વિભાગો. એટલે વિજ્ઞાને પાડે છે ને તમે સ્વીકારો છો, મને શીખવાડો છો કે કાલ્પનિક વાતો ન હોય. ટૂંકમાં એક જ વસ્તુ સમજવાની, જનક કહે છે હું આત્મા છું, હું પરિપૂર્ણ છું, હું તૃપ્ત છું. અતૃપ્ત નથી તો કર્મ ક્યાં? જે તૃપ્ત હોય ને એને કોઈ કર્મ કરવાની આવશ્યકતા નહીં. દેહ મન ઇન્દ્રિય જો કલ્પના તો કર્મ કરે કોણ? જનક કહે છે હું અકર્તા, અસંગ, અનંગ, સાક્ષી એવો આત્મા છું, એટલે મારે કર્મ હોઈ શકે નહીં. એટલે એને કહ્યું સંસ્કૃતમાં, મે ચિદાત્મનઃ કેમ કાર્યમ, પ્રશ્ન પૂછ્યો છે. જો હું ચિત્ત ચૈતન્યમય આત્મા હોઉં, અસંગ હોઉં, તો મારે કયું કર્મ હોય? હવે સમજો જરા, જો સ્વર્ગ નર્ક નથી તો એની વાતો શાસ્ત્રમાં કેમ છે? હવે તમારી મૂંઝવણ, તમારી શંકાને હું મારી વાણી દ્વારા અભિવ્યક્ત કરું છું. તમે ડાયા ડમરાથીને બધા બેઠા હો એટલે હું સમજું છું બધાને, પણ તમારો પ્રશ્ન કયો છે? તમે સંકોચ શરમના લીધે, ભયના લીધે પૂછતા નથી, એટલે હું પૂછી લઉં છું. સ્વામીજી, હા ભાઈ, જો સ્વર્ગ અને નર્ક છે જ નહીં, કલ્પના માત્ર છે, તો શાસ્ત્રોમાં આવી કાલ્પનિક વાતો કેમ છે? હવે જવાબ આપું કે ના આપું? પણ તમે ક્યાં પૂછ્યું છે? આ તો હું બોલું છું. સ્વામીજી, તમે દયાળુ છો ને, તમને બધા કૃપાળુ કહે છે ને, તમે એવું ભ્રાંતિમાં છો. હું કોણ છું ને કેવી રીતે ઓળખાવું છું તો મને ખબર જ ભાઈ હો, તો એ કહી દઉં. જો આ બધું કાલ્પનિક છે સ્વર્ગ નર્ક, તો શાસ્ત્રો કાલ્પનિક વાતો ખોટે ખોટી ખોટી રીતે અમને સમજાવવા માટે શા માટે કહી કહી દઉં ને જવાબ સાંભળજો. બરાબર, મનુષ્ય એક જ છે કે જે ભૂલ કરે છે, પરમાત્મા ભૂલ ના કરે. એટલે ધારો કે જીવનમાં તમારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો પરમાત્મા આગળ જઈ માથું ટેકી અને કહેજો, મનુષ્ય છું, મનુષ્ય માત્ર, ભૂલને પાત્ર, ભૂલ તો થઈ ગઈ છે પણ કબૂલ કરવાનું સામર્થ્ય મારી પાસે છે, તો પ્રાયશ્ચિતમાંથી મુક્ત થઈ શકશો. પણ એવું સાહસ મેં નથી જોયું કોઈમાં હોય. કબૂલાત કરવા કોઈ તૈયાર નથી હોતું, માટે ગિલ્ટમાંથી બહાર નીકળી શકે નહીં. પાપ કર્યા પછી પણ કબૂલ કરવાની તાકાત હોવી જોઈએ. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબી દઈને. હે ભગવાન કલાપી, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પણ અમારે પુણ્યશાળી થવું નથી, એટલે ગમે એવું બોલતા રહીશું, ગમે એવું પાપ કર્મ કરતા રહીશું, પણ કબૂલ નહીં કરીએ. વાહ, સમજ, તમે ક્યાંથી ક્યાં પહોંચી ગયા? ક્યાં કાલાપી? આ બધું શું વાત કર? એટલે હું તમારો પ્રશ્ન મારા મોઢે પૂછી અને મારી વાણી દ્વારા જ ઉત્તર આપું છું. મનુષ્યથી પાપ તો થઈ જાય, પણ પાપ થઈ ગયું હોય, આપણને એવું લાગતું હોય કે આપણે દુરાચારી છીએ અને એવું ન માનવું હોય તો આપણને એવું લાગતું હોય કે કોક ભૂલ કોક ગુનો મારાથી થઈ ગયો છે,
અને જો ભૂલ થઈ ગઈ હોય, પાપ કર્મ થઈ ગયું હોય અને નરકનો ભય સતાવતો હોય તો એને સત્કર્મની પ્રેરણા આપવા માટે સ્વર્ગની વાતો છે. અને નરકનો ભય બતાવી અને પાપ કર્મથી દૂર કરવો છે એને. શાસ્ત્રો તો દયાળુ છે અને એટલે શાસ્ત્રોએ સ્વર્ગ નરકની વાતો ઊભી કરી, નરકનો ભય બતાવી સત્કર્મની પ્રેરણા આપવા માટે, દુષ્કર્મ છોડાવવા માટે. કે પાપ કરશો ને તો આવું થશે આવું થશે, મને બીજું તો ખબર નથી, પણ હું નાનો હતો ને ત્યારે મારા મા બાપ મને મંદિરોમાં લઈ જતા હતા. હું આંગળી પકડીને જતો હતો અને ત્યાં એક ફોટો જોતો હતો કે તેલ ઉકળતું હોય અને જેને પાપ કર્યા હોય પેલા રાક્ષસ જેવા માણસો હાંસીથી પકડીને અંદર નાખતા, એવા 24 ફોટા એક જ ફ્રેમમાં હતા. આ ભય કેમ બતાવવામાં આવે? ખરેખર તમને બચાવવા માટે. નરકનો ભય બતાવી સત્કર્મની પ્રેરણા આપી એ શાસ્ત્રનું કર્તવ્ય છે. દુષ્ટ કર્મ છોડાવવા માટે નરકની કલ્પના કરાઈ છે અને સત્કર્મ કરાવવા માટે સ્વર્ગની લાલચ આપવામાં આવે. તમારું બાળક નિશાળ જવાની ના પાડતો હોય, મમ્મી નહીં જવું, જો છે ને આ આ લોલીપોપ છે ને આ આદન કેડબરી છે ને એ તું પાછો આવીશું એટલે તારા માટે, અત્યારે નહીં હો, પણ તું જઈ અને એકડું ઘૂંટી આવ્યો હો અને પછી તને આ આપીશ. સારા સંસ્કારી મા બાપો ઘરમાં જો પૂજાનો રૂમ હોય તો. હા, આધનાડ્યા લોકો તો બધા તો હોય છે, મને ખબર છે. સીડી જતી હોય ને કે આટલો મોંઘો ફ્લેટ લીધો હોય પછી એ બી ભગવાન માટે કોઈ જગ્યા રખાતી હોય, એની સીડી જતી હોય ને એ નીચે ગોખલો ભરી દેવાનો અને હર બેસી જવાનું. અને આપણે ક્યાં રહેવાનું? ડ્રોઈંગ રૂમમાં. ભગવાનનો ફોટો ક્યાં મૂકવાનો? સીડી નીચે. અથવા ઇલેક્ટ્રિકનું મીટર જ્યાં લગાવ્યું હોય જ્યાં દર મહિને પેલા જોવા આવે એની બાજુમાં ગોખલો હોય, માતાજીને બેહાડી દેવાના અને પછી એમ લઈને કંકુન છાંટણા કરવાના અને પછી એની ફેર દોલત માગી લેવાની. દાદરા નીચે માડીને બેહાડીને દોલત માગવાની. મારે એટલું સમજાવવું છે, સ્વર્ગ અને નરકની કલ્પના ભલે કલ્પના હોય પણ તમને કાલ્પનિક જગતથી મુક્ત કરાવવા માટે આવી શાસ્ત્રોએ કલ્પના કરેલી છે. આમ વ્યવહારિક સત્યમાં સ્વર્ગ નરકની કલ્પના છે છે છે, પણ એને વ્યવહારિક સત્ય કહેવાય. અરે ભાઈ તારું નામ શું? તમારું નામ રમણ. અલ્યા તું તો સચ્ચિદાનંદ આત્મા છે, જૂઠું કેમ બોલે છે? નહીં, જૂઠું નથી બોલતો, એ સાચું કહે છે. એને કહેવાય વ્યવહારિક સત્ય. રમણીઓ સાચો છે. આવ્યો નગન અને જાવું નગન, કોનો છગન અને કોનો મગન, એ તો વાત સાચી. પણ બેંકમાંથી પૈસા ઉપાડવા હોય તો નામ લખીને સહી કરવી પડે. તમે પૈસા ઉપાડવા જાઓ પછી પેલા બેંકમાં જઈને એને તમને પૂછે કેશિયર તો કે આઈ એમ સચ્ચિદાનંદ, એટલે ઘેર જા સચ્ચિદાનંદ, મારું બેટું આવ્યું પૈસા ઉપાડવા આવ્યું, અને મારું બેટું મને કહે સચ્ચિદાનંદ, ના મળે પૈસા. તો પૈસા ઉપાડવા માટે તો આપણું આરોપી જે નામ છે એ કહેવું પડે અને એવી સહી બી કરવી પડે. આહા, તો આને વ્યવહારિક સત્ય કહેવાય અને સત્યમાં સ્વર્ગ નરકની કલ્પના છે. પારમાર્થિક સત્યમાં સ્વર્ગ પણ નથી, નરક પણ નથી, બંધન પણ નહીં, મોક્ષ નહીં. આ પારમાર્થિક સત્યની વાત આપણને જનક સમજાવે છે. શરીરમ સ્વર્ગ નરકો બંધ મોક્ષો ભયમ કલ્પના માત્રમ, માત્ર આ બધું કલ્પના છે, કલ્પનાથી વિશેષ કંઈ નહીં. જનક કહે છે,
किम मे कार्यम चिदात्मनः, हूँ तो चैतन्य स्वरूप आत्मा छू, मारे शरीर ना अभावे कर्म केव, हूँ स्थूल शरीर नथी। आटलू समझी जाओ तुम, बीजू नहीं। आ स्थूल शरीर हूँ नथी तो मारे मरवानु केव? पर स्वामी जी हूँ तो कहीं ना बोलू ने तो आ लोग मने खबे उपाड़ी लई जशे, आ लई जशे मने बार से ना ना तन फ्रीज में राखशे। तने नहीं बाळे आ कल्पना मात्र शरीर छे रे बाळ से तारे हूँ तू असंग आत्मा होय तो। पण जे क्षणे समझायुं के हूँ शरीर नहीं, स्थूल शरीर नहीं, तो मरवानू बळवानू कर्म मारू नहीं। आटलू समझो अत्यारे। पण स्वामी जी मैं तो नक्की कर नाख्यू तमारो उपदेश तमारो प्रवचन सांभळी के हूँ स्थूल शरीर नहीं, तो छे ने एक सूक्ष्म शरीर छे ने ये स्थूल नी अंदर छे। आहा, एटले तमे आटलू ज नक्की करवानू कहू छू के तमे स्थूल शरीर ना हो तो एनी भीतर रहेलू सूक्ष्म शरीर पण तमे હોઈ શકો નહીં, અને જો તમે સૂક્ષ્મ શરીર નથી તો અંત સમય તમારું ઉત્ક્રમણ ના હોય અને નવી માનક ગર્ભમાં સંક્રમણ પણ ના હો। શાસ્ત્રોએ કહ્યું, મેં નહીં, મનસ્ષ્ટાણી ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશે। આ જીવાત્મા જે સૂક્ષ્મ શરીરમાં આવે એ મન સાથે એ પાંચ ઇન્દ્રિયોને લઈ, મનસ્ષ્ટાણી ઇન્દ્રિયાણી એટલે છ વસ્તુ લઈને ઉપડે છે। સ્વામીજી એટલી બધી વસ્તુ લઈને જવાની જરૂર હું? એટલે તમે અહીં આવ્યા ને ત્યારે સૂટકેસ સંતોષ ના થયો। મને એક જણ ફોન આવ્યો તો છત્રી લાવીએ, મેં કીધું ના વરસાદ નથી। હીટર લાવીએ, મેં કીધું છે। પછી મને એમ કે આ તો એમને એક થેરી બીરી લઈને આવશે તો ખભે મૂડી પર્સ લટકાઈને આવી ગયા। અને મેં કીધું કે આ પર્સની અંદર આ બધું વજનદાર શું છે? તો સ્વામીજી છે ને બિસ્લેરીની બાટલી, શું કરવા પીવા એ મળ બેઠો ત્યાંથી આ યજ્ઞમાં તો છ વસ્તુ લઈ લેતો। તો પેલો જીવાત્મા ખાલી હાથે કેવી રીતે જાય? બીજું વાસનાઓ આપણા મનમાં છે તો જે અતૃપ્ત વાસનાઓ મનમાં હોય ને એટલે મનને તો લઈ જ જવું પડે, કારણ કે એ સૂક્ષ્મ મન સાથે પેલા ગર્ભમાં પ્રવેશ કરવાનો, સમજાય છે? એટલે જો હું સ્થૂળ શરીર નથી તો સૂક્ષ્મ શરીર પણ નહીં, અને સૂક્ષ્મ શરીર નહીં તો હું યોનિઓમાં ભટકનારો પણ નહીં, પુણ્ય કર્મ કરીને સદગતિવાળી યોનિ પણ નહીં અને અસદગતિમાં પણ નહીં, ઊંચી યોનિ પણ નહીં, નીચી યોની પણ નહીં, ક્યારે હું સ્થૂળ શરીર નથી એટલું નક્કી કરી નાખો તો સૂક્ષ્મ પણ તમે હોઈ શકો નહીં, કારણ કે સૂક્ષ્મ એની ભીતર છે। દેહનો સ્વામી જીવાત્મા જ્યારે નવા દેહને સંક્રમણે ધારણ કરે છે ત્યારે મૃતદેહથી મન સાથે પાંચ ઇન્દ્રિયો લઈને જાય છે અને જવાની ક્રિયા છે એમાં, પણ આત્મા તો ક્યાંય જતો નથી એટલે ક્રિયા કર્મથી મુક્ત છે। પણ સ્વામીજી શું થયું? ચમત્કાર થયો, શું થયું? તમે જ્યારે નક્કી કર્યું ને કે હું સ્થૂળ શરીર નહીં એટલે સૂક્ષ્મ શરીર પણ નહીં અને કારણ શરીર પણ નહીં, કારણ કે સ્થૂળ અને સૂક્ષ્મ આ બંનેનું કારણ છે એને કારણ શરીર કહેવાય, અને કારણ શરીર શું? અજ્ઞાન, અજ્ઞાનમાંથી સ્થૂળ જન્મે, અજ્ઞાનમાંથી સૂક્ષ્મ જન્મે, અને આ બંનેને જન્માવનાર એક શરીર છે એનું નામ છે કારણ શરીર, એટલે ઇગ્નોરન્સ કે અજ્ઞ। તમારે એટલું જ કરવાનું, હું સૂળ શરીર નહીં, બીડો પાર થઈ જાય। સમાજી તમારે જે કહેવું હોય કોને, હમણે અહીંથી છૂટવા દો ને, શાંતિ પાઠ થવા દો ને, જો રહોડામાં જઈને ધમાલ મચાવે છે। શરીર તો છીએ જ અમે, સરસ, જો હું મને અજ્ઞાનનું કાર્ય જાણું, સમજો બરાબર, જો હું મને અજ્ઞાનનું કાર્ય જાણું તો મન વાણીનું કાલ્પનિક કર્મ મારું છે એવું કહેવાય, પરંતુ મારા જ્ઞાન સ્વરૂપમાં અજ્ઞાન નથી તો કર્મ ક્યાં?
अविद्या कार्यहीनो हम वांग मनस गोचर एवं शास्त्रे कहो अविद्या नु कार्य नथी एटले मन वाणी नो विषय पण त्यां नथी तो मारे कर्म केव मुज आत्मा ने कर्म क्या आत्मनेव च संतुष्ट तस्य कार्यम न विद्यते। त्रीजा अध्याय की बात हूँ जो आत्मा छू तो हूँ मारा द्वारा मुझमा संतुष्ट छु अने असंतुष्ट हो एने कार्य करव पड़े। अने बीजू कही दू मने कोई ज्ञान आप्यू कोई गुरुए अने हूँ समझवा लाग्यो कि मारे ज्ञान अग्नि प्रगटावानो छे अने मैं प्रगटावी नाख्यो तो सर्वम कर्माखिलम पार्थ ज्ञाने परिसमाप्यते। ज्ञान में तमाम कर्म बड़ी अने भस्म थी गया तो पण मारे कोई कर्म होई शके नहीं। जनकनी दिशा में पण ना होय अने गीताना उपदेश में पण मारे कोई कर्म होई शके नहीं। जनक अत्रे स्वयं ने चैतन्य आत्मा तरीके जाहिर करे छे एज जीवन मुक्ति नी घोषणा छे। मे चिदात्मनः किम कार्यम पोते जीवन मुक्त छे एवी जनके घोषणा करी। जनकना शब्दों हृदय में शिलालेख जेम कूतरी राखीशु तो आपणो परम कल्याण निश्चित छे। निष्कर्ष में जब देह क्या स्वर्गादि बंधन मोक्ष भय भी कल्पना। जब देह क्या स्वर्गादि बंधन मोक्ष भय भी कल्पना। फिर मुझ चिदात्म स्वरूप को फिर मुझ चिदात्म स्वरूप को कर्तव्य क्या रह तावना। ओम पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति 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 ही हरि ही। ओम श्री गुरुभ्यो नमः हरि ही। ओम हरि ओम। अजातवादना पारमार्थिक सत्यनी अंदर स्थित थया बाद थोड़ी व्यवहारिक सत्ता ने स्वीकारी ने व्यवहारिक बातों करिए। मननना वरिष्ठ साधक अने वर्ग सेवक श्री दिलीप भाई अने श्रीमती मीनाबेन श्रॉफना सुपुत्री तथा त्रिभुवन भीमजी झवेरी परिवारना पुत्रवधु श्रीमती सीमाबेन अंबरीशभाई झवेरी एटले तेओ के जेमणे पोताना कला सर्जन थी परम पूज्य स्वामीजीना 41 ग्रंथोना मुखपृष्ठने सुशोभित कर्या छे अने माटे पूज्य स्वामीजीना प्रेमाशीषना प्रिय पात्र बनी चूक्या छे। श्रीमती सीमाबेने सोफाया कॉलेज मुंबईमांथी कॉमर्शियल आर्ट्सनी डिग्री प्राप्त कर्या बाद मास्टर ऑफ साइंस इन विजुअल कम्युनिकेशन एंड डिजाइननो अमेरिका जईने अभ्यास करी पोताना क्षेत्रमां आगवुं नाम अने स्थान प्राप्त कर्युं छे। तेमणे फेमिना मिस इंडियानी कॉफी टेबल बुक प्राइड ऑफ इंडिया डिजाइन करी अने एवी तो केटली ए कॉफी टेबल बुक्स एमने डिजाइन करेली छे। अने ते साथे साथे बेंगलोरनी अंदर पण डिजाइन कार्यनु टीचिंग पण एमने कर्यु छे अने एमना आ बधा ग्रंथो सिंगापोरनी अंदर
પ્રિન્ટિંગ એમનું થતું હતું, મુદ્રિત થતા હતા. આવા બાહોશ, ઇન્ટેલિજન્ટ, કાર્યદક્ષ અને કુશળ સીમાબેન આપણને સૌને ઉપલબ્ધ થયા એ આપણા સૌ માટે ગર્વ અને આનંદની વાત છે. એક તરફ ગ્લેમરસ વર્લ્ડની અંદર આટલું ઘણું કાર્ય કરવા છતાં પણ જેને કહીએ કે સંસ્કારી કુટુંબમાંથી આવનાર વ્યક્તિ મોરના ઈંડાને ચીતરવા ન પડે એમ એમની અંદર પણ આધ્યાત્મિક વારસો ઠસોઠસ ભરેલો હતો અને માટે તેમણે આધ્યાત્મિક ક્ષેત્રમાં પૂજ્ય સ્વામીજીના તમામ ગ્રંથો ઉપર કાર્ય કર્યું છે. જેવી રીતે મુખ મનુષ્યના વ્યક્તિત્વને પ્રગટ કરે છે એવી જ રીતે ગ્રંથોનું મુખપૃષ્ઠ ગ્રંથના વિષય વસ્તુના સારને પ્રગટ કરે છે. પૂજ્ય સ્વામીજીના સર્વ ગ્રંથોના મુખપૃષ્ઠને શિષ્ય અને ભક્ત હૃદય સીમાબેને પોતાની અદ્ભુત કલાથી સુંદર, આકર્ષક અને વિષય વસ્તુને અનુરૂપ બનાવી દર્શનીય બનાવ્યા છે. અને માટે જ પૂજ્ય સ્વામીજીના કોઈ પણ ગ્રંથ આપણને આંખે ઉડીને વળગે એવા આકર્ષક લાગે છે. પરફેક્શનનો આગ્રહ નાખનાર પૂજ્ય સ્વામીજીની સૂચના પ્રમાણે સ્વામીજીને સંતોષ થાય તે પ્રમાણે નિષ્ઠાપૂર્વક, ખંતથી, ધૈર્યથી પૂજ્ય સ્વામીજીની કલ્પનાને તેમણે મુખપૃષ્ઠ ઉપર સાકાર કરી છે. તેમની કલાની કદરરૂપે આપણે સૌ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પૂજ્ય સ્વામીજીનો ગ્રંથ, અંતિમ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા સંક્ષિપ્ત સાર, એનું વિમોચન થયું તે પ્રસંગે કોરોના કાળને કારણે લોકડાઉનમાં તેઓ ઉપસ્થિત રહી શક્યા ન હતા એ સીમાબેનને હું પૂજ્ય સ્વામીજીના વરદ હસ્તે આ અંતિમ ગ્રંથને પ્રસાદ રૂપે ગ્રહણ કરવા માટે આમંત્રિત કરું છું. આપણે સૌ આશા રાખીએ ભવિષ્યની અંદર સ્વામીજી લખતા રહે, સ્વામીજીના વક્તવ્ય ઉપર ગ્રંથો બચાવતા રહે અને સીમાબેન આવી જ સેવાઓ આપતા રહે અને આપણી સાથે જોડાઈને પોતે પણ પરમાર્થના માર્ગે આગળ વધે. હરિઓમ. મારો છેલ્લો ગ્રંથ સંક્ષિપ્ત સાર શ્રીમદ ભગવદ્ ગીતા છેલ્લી ઘડીએ એમને સોંપવામાં આવ્યો અને એમને સુંદર રીતે એનું આપણે જ્યારે અનાવરણ કર્યું ત્યારે ન આવી શક્યા, પણ આ બુક છે એનું કલેવર આખું એમણે તૈયાર કર્યું. આગળ તો બરાબર, પાછળ પણ ભગવાન કૃષ્ણની એક સુંદર આકૃતિ એમણે મૂકી અને લગભગ 41 ગ્રંથો મારા છે, આ બધા જ ગ્રંથોનું મુખપૃષ્ઠ તૈયાર કરવાનું સદભાગ્ય એમને સાંભળ્યું છે. આમ તો મિસ ઇન્ડિયા જેવી બુક ઉપર જ્યારે એક કલાકૃતિ પોતાની રજૂ કરે ત્યારે એ ચોપડીઓ સિંગાપુરના પ્રિન્ટિંગ પ્રેસ પર છપાય. અને હવે સાંસારિક વાત કરીએ, વ્યવહારિક સત્યની વાત કરીએ તો ઘણો મોટો ચાર્જ હોય છે એમનો, પણ આપણી પાસેથી કંઈ પણ લીધા વગર મનન આશ્રમને એક મોટી એમને મદદ કરી અને 41 ગ્રંથોના મુખપૃષ્ઠ એમણે તૈયાર કર્યા. પરમાત્મા એમને આવા આધ્યાત્મિક ગ્રંથોનું કાર્ય કરવા માટે ખૂબ શક્તિ પ્રદાન કરે, ભક્તિ પ્રદાન કરે, એ જ નમ્ર નિર્દોષ પ્રાર્થના. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.